એક પાદરી હતો, સ્કૂલ ચલાવતો હતો. પાદરી એટલે ફાધર. See, when you take Diksha in Christianity, you first, the men become brother and then finally father. The females become sister and then mother. Mother Teresa. So, of course, મારો એમએમાં મારો એક ફ્રેન્ડ હતો કીથ ડિસુઝા, અને એમએ પૂરું થયા પછી અમે બંને પીએચડી કરતા હતા, એક બીજા વિષયમાં, હું આત્મસિદ્ધિ શાસ્ત્ર. અને સમવેર નિયર 97, 98 એનો લેટર આવ્યો મારો કે હું ક્રિશ્ચિયાનિટીમાં જે સંસ્થા હતી, સોસાયટી ઓફ જેઝુઇટ્સ, એમાં દીક્ષા લઈ રહ્યો છું. એટલે એને ખબર કે મારું પણ વલણ આ તરફનું છે, એટલે કે આઈ વુડ વોન્ટ યુ ટુ બી પ્રેઝન્ટ ઇન માય દીક્ષા. ચર્ચમાં દીક્ષા લઈ રહેતા. સો આઈ વેન્ટ પૂનાના કોઈ ચર્ચમાં દીક્ષા લેવાનું હતું. 2-3 દિવસ પહેલા ગયો હતો. તો એને પૂછતું હતું કે પછી દીક્ષા પછી શું તમે લોકો કરો, શું તમારી દિનચર્યા હોય. એને બહુ સરસ કીધું કે અમારો હેતુ સેવા છે. તમારી કોઈ સાધના હોય કે ન હોય, એને જે વાત કરીએ સાંભળો કે ક્રિશ્ચિયાનિટીમાં સવાર સાંજ પ્રાર્થના કરવાની અને સવારના 9 થી સાંજના 7 સેવા કરવાની. 9 to 7 સેવા એજ્યુકેશનમાં હોય, કોન્વેન્ટ સ્કૂલ હોય કે એવી હોય તો એમાં દે ટીચ. ફાધર વોલેસ મેથેમેટિક્સના ટીચર હતા. સવારના પ્રાર્થના, સાંજના પ્રાર્થના, એ અમારી મસ્ત છે, નહીં તો અમારી દીક્ષા તૂટી કહેવાય. તો બધું પ્રાર્થનામાં શું હોય તો કે બેઝિકલી એવી બાઇબલના એવા ફકરાઓ અમે સવારના લઈએ અને એવા હિમ્સ ગાઈએ, એવું ચેન્ટિંગ કરીએ કે જેમાં પ્લીઝનો સૂર હોય. ઇન ધ મોર્નિંગ પ્રાર્થનાનો સૂર પ્લીઝ હોય. પ્લીડિંગ ટુ જીસસ કે હું આજે તારા માર્ગે ચાલુ અને તારા પ્રત્યે અપૂર્વ ભક્તિ, આપણે જે પરમ ભક્તિ અને વિતરાગ પુરુષના મૂળ ધર્મની ઉપાસના, એવા ટાઈપની પ્રાર્થના હોય. અને સાંજની પ્રાર્થનામાં સોરી અને થેન્ક યુ હોય. આખા દિવસમાં તું જે જાગૃતિ ચૂક્યો એનું સોરી હોય, અને પછી જે સારું તારાથી થયું એ બધા માટે ગ્રેટિટ્યુડ હોય. સવારની પ્રાર્થના પ્લીઝ, સાંજની પ્રાર્થના સોરી એન્ડ થેન્ક યુ. જૈનિઝમમાં આ પ્રકારની છે. સૂર છે પ્રતિક્રમણ બોલો તો એ સોરીનું સૂર હોય, પ્રાર્થના બોલો તો વાત તો મારે આ એ કરવાની છે કે એક પાદરી, he was a headmaster in a school. Father was a headmaster, કોઈ કોન્વેન્ટ સ્કૂલ હશે. And he was successful in building a church in that school. સ્કૂલ તો હતી જ, પણ he was successful in proposing, passing, execution, અને એમ કરીને એક ચર્ચ બન્યો. અને ચર્ચ બન્યા પછી એને અંદર પુલક તો થાય કે નહીં, ખુશી તો થાય કે નહીં, પણ એ ખુશીમાં જો ગ્રેટિટ્યુડનો ભાવ ન હોય તો અહંકાર થાય. ખુશી તો થવી જ જોઈએ. આખો તો રોદના નથી ગાવાના. ખુશી તો થવી જ જોઈએ, પણ એ ખુશીમાં જ્ઞાનીને ખબર પડી જાય કે આ કર્તૃત્વની ખુશી છે, ઈગો ડુઅરશિપની, કે ગ્રેસ એન્ડ ગ્રેટિટ્યુડ છે. એક્સપિરિયન્સિંગ ગ્રેસ, એક્સપ્રેસિંગ ગ્રેટિટ્યુડ. તો એ બહુ ખુશ થયો કે હાઉ નાઇસ, હવે ચર્ચ બન્યું છે, છોકરાઓ પ્રાર્થના કરશે, રવિવારનું માસ થશે, અને એમ કરતાં કરતાં ધર્મનું શિક્ષણ પણ લોકો પામશે. એ ખુશીમાં પણ ફાધર હતા ને, એ સાધક હતા, તો સહજ ઇન્ટ્રોસ્પેક્શન થયું એન્ડ હી રિયલાઇઝ ધીસ વોઝ પ્રાઇડ. આમાં મેં કર્યું એવો ભાવ આવી ગયો. મેં ન કર્યું હોત તો લોકો જીસસના દર્શન, શ્રવણ વગેરે પામતે નહીં. મેં કર્યું તો આજે ધર્મના સંસ્કાર, એમ વિશિષ્ટપણાનો ભાવ આવ્યો. તરત જ he fell on his knees. You know how the Christians pray. Jesus himself taught when he was arrested ત્યાં જેરુસલેમમાં. He taught how to pray. So he fell on his knees અને આમ હાથ કરીને he is praying. હું ગુજરાતીમાં તમને કહી દઉં. હે પ્રભુ,
church was already destined to be made. તમારી ભાષામાં કેવલીના જ્ઞાનમાં હતું જ, જ્ઞાનીના જ્ઞાનમાં હતું. So the church was destined to be constructed here. It happened that in that time I was the headmaster of the school. Oh Lord, thank you to make me your instrument. આ તો થવાનું જ હતું ચર્ચ, પરંતુ તે વખતે કોઇન્સિડન્ટલી હું હેડમાસ્ટર હતો, આટલું જ બન્યું છે. મેં કંઈ કર્યું જ નથી, આ તારું જ સર્જન છે. પણ તે વખતે હું હેડમાસ્ટર હતો અને આઈ હેપન ટુ બી ધી હેડમાસ્ટર એટ ધેટ ટાઈમ. હવે તમે દરેક સેવાના સક્સેસ વખતે આવું આ યાદ રાખજો. આ પાદ ધ ફિલિંગ ઇઝ ઓફ ગ્રેટિટ્યુડ. થેન્ક યુ ગોડ ટુ મેક મી યોર ઇન્સ્ટ્રુમેન્ટ. મને નિમિત્ત બી બનાવ્યો આ કાર્યનો, એના માટે થેન્ક યુ. આવો ભાવ રહ્યો તો અહંકાર તૂટે છે, અને નહીં તો અહંકાર વધે છે, જે મર્યાદા મૂકી અને સત્પુરુષની નિંદામાં બી પ્રવર્તે છે. અનુપસ્થિત વ્યક્તિત્વ, મૌલિક જે એમના મહેંદીના એક્સપિરિયન્સમાં બોલ્યા હતા, રાઈટ? અનુપસ્થિત વ્યક્તિત્વ. સેવા કરું ને સેવક જ ના હોય, સેવા થાય અને સેવક જ ના હોય, એવી મારી અંતરંગ દશા જોઈએ. બહિરંગ તો રહેવાનો જ કોઈ કરતા, કોઈ કરે છે ત્યારે એ થાય, પણ અંતરંગમાં ખાલી સેવા રહે ને સેવક ન રહે. સેવકની ડિઝાયર્સ નહીં, સેવકની એક્સપેક્ટેશન નહીં, સેવકનો ઈગો નહીં. એક સંતને તો વરદાન આપ્યું ભગવાને કે તારી છાયા જેના જેના ઉપર પડશે એના દુઃખ, શોક વગેરે, રોગ વગેરે એ બધું નષ્ટ થશે. સચ અ બ્યુટીફુલ થિંગ. તારી છાયા જ્યાં જેના જેના ઉપર પડશે એના સર્વ રોગ, દુઃખ, શોક વગેરે બધું નષ્ટ થઈ જશે. કેટલું મોટું વરદાન કહેવાય. એમને બોલવાની પણ જરૂર નહીં, પ્રવચન કરવાની પણ જરૂર નહીં, ખાલી એમની ઉપસ્થિતિ અને કોઈનું દુઃખ ટળી જાય. બીજું વરદાન માંગ્યું. હે પ્રભુ, આવું જ્યારે બને ત્યારે કોઈને ખબર ન પડે કે આ મારા કારણે થયું છે, એવું વરદાન આપે. આ તો મૌલિકને જોઈને એના એક્સપિરિયન્સમાં મને એ ગમ્યું હતું. ભલે કીધું મેં હોય, પણ એને એ મહત્વનું લાગ્યું, એ મને ગમ્યું હતું કે આ સેવા થાય ને મને યાદ ન કરે. મુરલીના અવાજ સાંભળીને મુરલીધર ઉપર નજર જાય, મુરલી ઉપર કોઈની નજર ન જાય, મારી અનુમોદના ન થાય, મારે આ ન થાય, એવી સેવા મારે કરવી. ડીપ મુમુક્ષુતા જશે. હસન ને રાબિયા, બગદાદની રાબિયા મહાન સંત હતી. હસન પણ સંત હતા. હસન એક વખત રાબિયાને મળવા આવે છે. 25 વર્ષની સાધના કરીને એમને એક એવી સિદ્ધિ પ્રાપ્ત થયેલી કે નમાજ પડવાની હોય તો શું પેલું આસનને શું કહે, મહેનત શું કહે, so can I say short carpet or something like that, to understand? તો એ કાર્પેટ ઉપર એ પાથરીને જેમ સામાયિક વખતે આપણે કટાસનું રાખીએ, એટલી એની વેલ્યુ છે ઇસ્લામ ધર્મમાં, એટલું એનું રિસ્પેક્ટ બી છે. તો એ પાથરીને નમાજ પડવાની હોય, પણ 25 વર્ષની સાધના પછી એવી સિદ્ધિ મળી કે એ આ કાર્પેટ પાણી ઉપર રાખીને એના ઉપર નમાજ પડી છે. એટલે રાબિયા સાથે થોડો વાર્તાલાપ કરીને પછી રાબિયાને કહે કે ચલો નમાજનો સમય થઈ ગયો, તો કે નમાજ પડીએ. તો કે ચલ ને આપણે આ તલાવ પર જઈને. રાબિયાને ખબર પડી ગઈ કે ભાઈ સાહેબને એની સિદ્ધિનું પ્રદર્શન કરવું છે. એટલે તલાવ પાસે ગયા અને પેલા જતા હતા. એટલે કે હસન ઉભો રહે ને, આપણે પાણી ઉપર નમાજ પડવાને બદલે આપણે કાર્પેટ હવામાં પાથરી અને નમાજ કરીએ. કારણ કે 25 વર્ષની સાધના પછી રાબિયાને એવી સિદ્ધિ મળી હતી કે હવામાં કરી છે. એટલે પેલો બિચારો, આપણે તો અદ્વિતીય હોય તો ખુશી રહે, આપણને જેવી સિદ્ધિ બીજાને બી હોય તો શું ખુશી રહે. તો એ મૂંઝાયો અને પછી રાબિયા બોલી
કે આપને બે જે સાધના કરીને સિદ્ધિ મળી છે ને, એ માછલી અને કબૂતરને સહજ મળી છે. માછલી અને કબૂતરને સહજ મળી છે. આપનું બડપ્પન એમાં છે, આપનું મહિમા મહત્તા એમાં છે કે આપને આવી સિદ્ધિઓથી પ્રભાવિત ન થઈએ અને બીજાને પ્રભાવિત કરવાની ઈચ્છા ના રહે. એમાં આપણું મોટાપન છે. તો સત્પુરુષનું અવલંબન વિના ક્યાંથી માન જાય? મોક્ષ માર્ગનો યથાર્થ પુરુષાર્થ ક્યાંથી થાય? ઇન્ટ્રોસ્પેક્શન વીક છે, જ્યાં જીવને ખબર નથી પડતી કે આ એનો અહંકાર છે. જ્યાં વીર્ય જેટલું ઠંડુ છે કે સમજ પડે તો બી કંઈ કરી શકતો નથી, ત્યાં સત્પુરુષની કૃપા દ્રષ્ટિ વિના ક્યાંથી થાય? એટલે બહુ સુંદર જ્ઞાનીઓ કહે છે કે ફર્સ્ટ ચૂઝ સમવન ગુડ ટુ મેક હિમ યોર આઈડિયલ, યોર આદર્શ. You have to choose જેને તમે ગુડ માનો છો. It may be some character from the scriptures like Arjun, Mirabai, Pasna, or someone in present. Not necessarily Sadguru also. તમને જેના માટે એમ થતું હોય કે આ ખરેખર સારો પુરુષાર્થ કરે છે, એવું choose someone who is good and every time think કે એ કઈ રીતે બિહેવ કરશે આવી સ્થિતિમાં. Choose someone either from the past, either from some character of the scriptures. આટલી બધી કથાઓ તમે સાંભળો છો તો ચૂઝ સમ કે મારે સુલસા જેવું બનવું છે કે આ બનવું, વોટ એવર, અને ઓર ઇન યોર પ્રેઝન્ટ ટાઈમ, and then go on thinking how would that character behave.